અજો વશવાસની દેવી મારા દાદા આજુ દાદા આપણી જગ્યાની મારી પાસે મારા વિનોદિયા વ્યક્તિ આ જગતની મારી પપ્પાની વડીને ભેગી પાસે મારી અગુણાની વસ્તી વ્યક્તિ મારી વસ્તી ગરીબ છે હો બાપ મારી વડીની મારી પોતાની જીવની દાયની અને એકથી મોટા ડાબા છે તે જમણા તે ખાઈ અને મારા અજુડાની વસ્તીનું જો ભૂખ્યાનું ભાથોડું બની જવું ને દુનિયાની મારી પાસે નામ ન રખાવું ને તો માનજે મારા અજુડા પાસે દેવીની મારી નાખ એટલે મારી માં પોતી માં જાય દાદા હું કે આ કલાકારો મારે વાંધો આપણે કેવી એ મારી કુને મારો માનો રોજો એ મારી કુને મારો રોજો એ મારી આઈ ખોડિયાર નો રોજો એ મારી આઈ ખોડાલ નો રોજો મારી વાણા ગામનો રોજો
એ જીણા મોર બોલે માને લઈને રાતમાં પરિવાર માતૃભાઈ ગા એવું જો એ ઉડતા જાય વણા ગામની માલપન જાય મારા દાદા જાયાના મારે મારા ભોજિયા પરિવારની માલપા જો પાકિસ્તાન હિન્દુસ્તાન છોડી નો નાખો ને તો જગતની માલપા પડે પોતડીની દીવીને કોટ લાગે કે ઘરે આજા પરદેશી પરિવારને કે આ ગાણું તમે હરજ ગાજો મારા તરફથી કદમ કરી તમને તો મારા તરફથી મારી પોતે મારું ગાણું તમને આપીને જાઉં છું મને આવડ આવી જાય છે કે જેથી પોત પોતાએ મારા ભાઈઓના તાલું જેથી બંધ ભાગ્યો ને તેથી આવો વાવાનો જોતો ત્રણ ભાઈ હતા અને વણે તેથી મારી માએ એવું ગાયું છે અને જેથી માતાના પૂર્વા કાઢે મારી માએ એવું ગાયું છે કેવું ગાયું ગવાય નહીં આંગણ
એટલે કોણ ગાતું હતું માં પોતીમાં એટલે એ પોતી માતા ચા બેઠા મઢમાં અને આતાની બાયરી આ છોકરા ચા બેઠા છે સીમાડે અમને ઘણું દુઃખ થાય ભલે મેં બધું આંગણે તલાવડી કે બડા જાવું છે પરદેશમાં અને પરદેશથી આપણે આવ્યા છે ઓડિશા ભાઈખેડા કાલે પણ એક શબ્દ કેવી સમજે કેવું સારો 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 ગોવાળો મારી ભાઈ રે મારી ભાઈ રે મારો સાવરિયો બચ્ચા જે ગાય છે ને એટલે અમારે કેવું એટલે થોડું થોડું જેવું ભલે ભલે સાદું નથી આવડતું કંકુડાની દાડે માતાજી તમે રંગે રમો સંગે રમો એટલે ભલે મારે પેલા ઘણું બરોબર ઠેકાણે કરવું પડે એટલે કે ગધાડો ગાતો હોય ને કંકુડાની દાડે માતાજી તમે રંગે રમો સંગે રમો કાનપોડા ડાળે એક છે મારે દીકરીઓ અને બધા મોત થઈ ગયા દાવડે બેડે પર કીધા બડે પર કે ભૂવા કરે બીજા મને વેક કે બાપા વેક કેમ ચાલુ નથી પણ મારી 5 મિનિટ ઉભા રહો મારે ઈ મારો દીકરો જ છે સમજો બડા એક જેણો કરી પૂરી પહેલી વાત કરી
5 મિનિટ બોલે 5 મિનિટ તમને કે વાંધો પડશે નથી વગાડવું પણ એક ઝીણું મારે થોડુંક મારું બચકી રહી ગયું વચમાં ડબકો માર્યો એટલે હું થોડોક ઊભો રહી ગયો ને મારે બેક કરી હોય પછી બાજુ નો કરીને ભલે ચાલો આ ભલે આ તમારે દેવ નથી મારી દેવ નથી એટલે તમારે એમ આટલું તમને કરવી અને કદાચ કરીને જાવ ને બટા એ હારું તેમ ન પામો કલાકાર આવ્યા એમની બાપા છે અને અમારી બાપા છે